અહીંયા બધા પરણેલા બેઠા છો, લગ્ન જીવન કેટલા વર્ષનું છે ખબર નથી, મારું ને બિપિનબેન 39 વર્ષ થયા છે લગ્ન, સુખી લગ્ન જીવનના, 39 ઉપરના ભી ઘણા હશે, 39 નીચેના ભી ઘણા હશે, લગ્ન જીવન સાહેબ ગમે તેટલા વર્ષનું હોય, અહીં બેઠેલા દરેક પરિણીત પુરુષે અને પત્નીના મોઢેથી આ એક વાક્ય મિનિમમ એક વાર સાંભળેલું હોય, હોય ને હોય જ. કયું વાક્ય જ ખબર છે? તમામ જ સિયા જે બુદ્ધિ નહીં. સાલા બહેરા આપણને આવું કે? અને એ જ પાછી પડોશમાં શું કહો ખબર છે? એ જ ભૈરુજી પડોશમાં શું કહી આવે? તમાર ભાઈ તો બહુ બોળા. બોલો સારું, બધા એમને ચેતરી જાય. ખાલી પણ ચેતરી જાય ને, ચેતવણી બોની તારી બાએ કરી. તારી જોડે મને પહેણે તારી બા પહેલી છેતરી ગઈ, પછી બધા ચેતરે જ છે. પુરુષ તરીકે, વર તરીકે, પતિ તરીકે, ધણી તરીકે, પટેલ તરીકે, સાહેબ ગમે તેલો ફાંકો તમે રાખતા હો, પત્ની ઘરમાં ધાર્યું એનો જ કરે. એના વરને પૂછવા ખાતર જ પૂછીશ, જસ્ટ ફોર ધ સેક ઓફ બ્લડી ફોર્માલિટી. ઓફિસ થી ઘેરા હોય એટલે પત્ની નો પહેલો સવાલ, આ ડિનર માં શું બનાવ, બોલ શું ખાવ, તું કે બનાવ. આપણે કે શાક ને ભાખરી, ગઈકાલ તો ખાધા હતા, રોજ રોજ ભાખરા પછી પેટમાં દુખે. ઓકે, મેં કહું વઘરેલી ખીચડી ને દહીં, દહીં તો મન ખીલની દવા ચાલે છે ને તો વૈદ્ય ખાવા ના પાડી, અને વઘરેલી ખીચડી દહીં માં કર મજા જ ના આવે. બીજું કે મેં કહું દાળ ઢોકળી, છોકરાઓને ક્યાં ભાવે? છોકરાઓ ખાઈ ને લોચા ફેંકી દેવાના ને, અને એવો ટાઈમ નથી બે માટે અલગ બનાવવાનું. બીજું કે આપણે થાકી ના આવે કંટાળી, કે કહું કે તો બધા જ બનાવ બને, તાર જે બનાવવું બને. તો કે ના, આમ તો મેં પાછું હોંડવાનું પલાયું જ. અરે છઠક તે 8 વાગે હોંડવાનું પલાળ્યું છે, તા હાડા છે, હું કરો મગજની નસ ખેંચે છે. પ્રોગ્રામ નક્કી જ છે, હાંડવો બનવાનો છે ને આપણે ખાવાનો છે. અને સાહેબ એ હાંડવો 250 ગ્રામ આટલો નાનો ના બનાવ્યો હોય, આટલો ના બનાવે, એ 80 કિલો નો લડીંગ ગઠ્ઠો ઉતાર્યો હોય, અને ચોહલા પાડી ચાર એડા તમને હાડવો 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 કહી નું. સાહેબ વર્લ્ડમાં ના ખાતા હોય હાડવાના મેચિંગ તમને ખવડાવે, આંડવો નો ચૂંદો, આંડવો નો મોરબો, આંડવો નો પિકન્ટો સોસ ને આંડવો નો દૂધ ને. પાંચમા દિવસે 2 પીસ આંડવાના વધ્યા હોય, અને 4 દડામાં તેવા હુકાઈ ગયા હોય, પાંચમે દડે 2 પીસ કેવા હુકાઈ ગયા હોય, સાહેબ બાથરૂમમાં નાહવા માટે સ્ક્રબર તરીકે તમારે કામ આપે. બોલો તે 2 પીસ બી ફેંકી ના દે. પાંચમે દડે તમે ઓફિસ ને કીધું ખૂબ થાકીને આવ્યા છો, સરસ મસાલોની ગરમ ચા બનાવું છું ને એની જોડે નવી વેરાયટી ખવડાવું છું. હું કહું શું છે? મારી પોતાની રેસીપી છે. અરે બન શું છે? શું તો કે હાંડવા સેન્ડવિચ. હું કહું તારે કેવું એ બાજુ હાંડવા સેન્ડવિચ કેટલા લક્કી છો? બ્રેડની બી 2 સ્લાઈસ વધી છે અને હાંડવાને 2 પીસ વધ્યા છે, અને હાંડવો તેવો સુકાઈ ગયો છે ને કે બહાર નાખીશ ને તો ગાય નહીં ખાય. તો ક્યાં ફેંકી દેવું? જે બ્રેડની 2 સ્લાઈસને લાઈટ ટોસ્ટ કરીશ ઉપર બટર, ગ્રીન ચટણી, અને આંડવાના 2 પીસને ભૂકો કરી નાખીશ, હાથીને તો મિક્સરમાં ક્રશ કરી નાખીશ, એની ઉપર પાથરીશ, ઉપર બીજી સ્લાઈસ, 4 પીસ કરી, અને કેચઅપ સાથે તો કેચઅપ સાથે, ટબાસ્કો સાથે ખાવ તો ટબાસ્કો સાથે, બાકી ટાકો બેલના તો 50 પાઉચ પડ્યા છે. દમેશોબેન મજા આવે છે ને? એ હાંડવાના 2 પીસ બી તમને હાંડવા સેન્ડવિચ માં લીધે. હા ભાઈ રા, આજે હું જે કહી છું ને બિપિનભાઈ, તમે સરોજબેનના ખૂબ, સરોજબેન જ ને નામ, હા સરોજબેનના, તમે ખૂબ વખાણ કર્યા સ્ટેજ ઉપર, તમે સરોજબેન માટે ખૂબ કીધું કે તમારા એમની સાથે લગ્ન થયા પછી તમારી પ્રગતિ બહુ થઈ, અને એવી જ રીતે હું પણ આટલા બધાની વચ્ચે કહું છું કે આજે હું જે કંઈ છું બીકોઝ ઓફ માય ગ્રેટ વાઇફ રાગિની.
અને આટલો સુખી હું જેટલો સુખી થયો છું ને રાજ, એટલો સુખી અમદાવાદમાં મેં મારા કોઈ ભાઈબંધને નથી જોયો. અને આટલો સુખી થયો છું, એની મારી પાસે એક માસ્ટર કી છે. જેના લગ્ન બાકી હોય એને આપવું કામ લાગશે, જેના લગ્ન 10 વર્ષ થયા હોય એને બી કામ લાગશે, પણ જેના લગ્ન 10 વર્ષ ઉપર થઈ ગયા હોય ઓલવાઈ જજો, એ લોકોને કામ નહીં લાગે. પણ જો આઈ થિંક આ બેઠો છે, તારા લગ્ન બાકી છે ને હજી? જો બેટા, તું જ્યારે બી લગ્ન કરે આઈ ડોન્ટ નો વેધર યુ વિલ કોલ મી ઓર નોટ, પણ હું જેટલો સુખી થયો છું ને આની સાથે, એના કરતા વધારે સુખી હું તને જોવા માંગુ છું. અને એની એક માસ્ટર કી હું જે તને આપું છું એ વાપરીશ, તને ચેલેન્જ કરું છું, ખૂબ સુખી થઈશ. પરણ્યા પછી તારે સુખી થવું હોય ને એક જ કામ કરજે, તારી પત્નીને પ્રેમ જ કરજે, જસ્ટ લવ યોર વાઈફ. પણ એને સમજવાનો કોઈ દાડો ટ્રાય ના કરજો. જો સમજો તો છોડિયા છોતરા કોટલા છૂટા પડી જશે, ભૂખા નીકળી જશે, ભૂખા આપતા પડી પડી. અને મેં તો પ્રેમ લગ્ન કરેલા રાજ, પહેલા 2 વર્ષ મેં કિસ્સામાં કાર્ડ રાખેલું, કાર્ડમાં મોટા અક્ષર લખેલું કે તું સાચી છું, યુ આર રાઈટ, આટલું જ કાર્ડ જ બતાવવાનું, તું સાચી છું. લોકોને જો લોકોને લગ્નો જીવનમાં ભડકા થયા છે સાહેબ, મારો તણકો નથી થયો. અને કાર્ડ 2 જ વર્ષ વાપર્યું છે, બાકીના 38 વગર કાળે ખેંચાય. અને બકા તારે છે ને આવા કાર્ડ બાર રાખવાની જરૂર નહીં. ઓકે, એ કહો તો કિસ્સામ ક્રેડિટ કાર્ડ એટલા હોય ભૂલથી એ ખેંચાઈ ગયું, પેલી લઈને મોલમાં પહી જશે. પણ તને એના કરતા સારો આઈડિયા આપ્યો, આપણે માનતા આપણે ડોક્ટર દવા લખે છે કે એટલે આ સવાર બપોર સાંજ રાત 4 ગોળી એક એક વાર લેવાની, એ તો 4 ગોળી જેવા 4 વાક્ય હું તને આપી દઉં, તારી વાઈફ પાસે એક એક વાર બોલી જવાનું. એક તો યુ આર રાઈટ, બીજું આઈ એમ સોરી, ત્રીજું યુ આર બ્યુટિફુલ, એન્ડ ચોથું આઈ લવ યુ. આ 2 જ વર્ષનો કોર્સ છે. હા, 2 વર્ષ આમાં કઈ નહીં બોલવું પડે. અને સાહેબ આ મોટો પ્રોબ્લેમ નથી, મોટો પ્રોબ્લેમ તો હવે થાય. આપણે કે જો આપણે ત્યાં આપણે બિપિનની સરપ્રાઈઝ પાર્ટીમાં જવાનું છે, જલ્દી તૈયાર થઈ જા. એટલે આપણે વોશ બેસિન ઉપર દાઢી છોલતા હોઈએ, વાઈફ બેડરૂમમાં તૈયાર થવા ગઈ, આખો ગાલ ફીણ ફીણ કર્યો હોય, રેઝરમાં નવી બ્લેડ ભરાઈ ગયો હોય, અને મિરરમાં જેમ પહેલો ચેકો ખેંચતો હોય તો અંદરથી બૂમ પડે, આજ કઈ સાડી પહેરું. એટલે આપણે પેલા દાઢી મૂળમાં કે ત્યારે પહેર્યું પહેર, આટલું બોલો છો તરત બગડે, પહેર્યું પહેર તો ચકવા હતો ને પૂછે, ચાલો 8 વર્ષમાં કોઈ દિવસ તમે જશો મારે કપડું કઈ પહેરું, ચારે પૂછીએ તારે ઇન્સલ્ટ, ચારે પૂછીએ તારે, 8 વર્ષમાં તમે તો એક વખત નથી કીધું, આજે અમે કહીએ તો માય ગોડ આ તો બાજુ બગડી લ્યા. એટલે આપણા બધા લોચા લબાચા સાથે બેડરૂમમાં જઈએ, આપણે કહે સોરી ડાર્લિંગ સોરી, એક કામ કર પેલી જાંબલી સાડી પહેર પર્પલ, કે એનો બ્લાઉઝ ક્યાં છે, હવે એનો બ્લાઉઝ હું હતું, આટલું બધું લગાડીને ટીચરો હું તો પડો તો બ્લાઉઝ હતો. આપણે એવું ના કે આપણે કહીએ છીએ ઓકે નો પ્રોબ્લેમ, જાંબલી સાડીને માં પેલી ગુલાબી સાડી પહેર, નીચે પ્રિન્ટેડ પટ્ટો છે, એનો ફોલ નીકળી ગયો છે, લાય સોદો હું ટાંકા લઉં. આપણે એવું નહીં કે આપણે કંટાળી કે કહો કે તો બધા જે પહેર્યો પહેને, પેલી મમ્મીને ત્યાંથી આલી બનાવશે સાડી પહેરું, આપણે કે એ પહેર, બાકી બોસ એને હવારથી નક્કી કર્યું એમ આજે બનારસી સાડી જ પહેરી છે, સાડી જ પહેરે, આપણે ફીણ ઉગાઈને પોપડા વળી જાય, પેલી સાડીમાં જેવું જી ના આવે, અને અહીંયા કેક કટિંગ બધું થઈ જાય, અને પછી મોડા આવીએ. એટલે રાજેશ અને દુર્વા પૂછે કે કેમ મોડું થયું, ત્યાં આપણે બોલી પેલા ભર્યું કે પૂછો, અમને ડાઢીને પેલી વાર કરી પૂછું. એટલે અહીં બેઠેલા બધા પુરુષો હું તમને ખાસ એક સલાહ આપું છું, મિત્રો સ્વજનો વડીલો જેના લગ્ન થઈ ગયા છે બધા ધ્યાનથી સાંભળજો, કોઈ દિવસ કોઈ સ્ત્રીનું ઇન્કલુડિંગ યોર વાઇફ સાહેબ કોઈ દિવસ કોઈ સ્ત્રીનું અપમાન ના કરતા, એની અવગણના ના કરતા, એને ઉતારી ના પાડતા, કેમ કે તમને ખબર નથી આ લોકોમાં શું શક્તિ છે. એક આપણે ધર્મોએ કીધું છે, આપણા શાસ્ત્રોએ કીધું છે, આપણા વડીલોએ કીધું છે, સંત પુરુષોએ મહાપુરુષોએ કીધું છે કે સ્ત્રી એક શક્તિ છે, કે સ્ત્રી એક શક્તિ છે. હવે જો સ્ત્રી એક શક્તિ હોય તો આ પુરુષ કોણ છે, એ સહન શક્તિ છે. પણ સ્ત્રીઓમાં કેટલી શક્તિઓ, જો નહીં તો નાનકડો દાખલો આપું, મેડિકલ સાયન્સ એવું કહે છે કે દરેક માણસના મોઢામાં દાંત 32 હોય 32, 16 ઉપર 16 નીચે. હમણાં એક ડેન્ટિસ્ટ ને હતા, એક ભાઈ ગયા કે ડોક્ટર 2 દાંત પડી ગયા.
ડોક્ટર કે કહી તો પડ્યા કે ના પૂછો તો કે ના કેવું પડે અરે વાઈફે સુખડી બનાવી દીધી પાજી કે સુખડી બનાવી પાજી કે મોડી કરતા હારી બનાવું બોલો મેં કહું બનાય તારે સુખડી બનાવી હજળ બમ ટાઈસ નો ટુકડો આપ્યો ને એવો ટુકડો મને ખાવા આલ્યો મને કે લે ખા ના પડાય મોટા મૂકીને પહેલ જાયું કરીને તો કડાડો અવાજ આવે મૂકું બસ તૂટી જેવું તો સુખડી એવી ને એવી બે દાંત પડી ગયા ડોક્ટર કે ગધેડા તો ના ખાવી જોઈએ ને કે ના ખાતી તો 32 તૂટે